नमस्कार, न्यूज फोकस में हूं दिव्या ठक्कर आपनो स्वागत करू छु। शुरुआत करिए मुख्य समाचारों थी। कांग्रेस ना वॉकआउट वच्चे राज्यसभा में राष्ट्रपति ना धन्यवाद प्रस्ताव पर नी चर्चा नो जवाब आपता प्रधानमंत्री जणाव्यू, काळा नाणा विरुद्ध नी लड़ाई राजकीय नहीं, विमुद्रीकरण मुद्दे सरकार अने जनता साथ साथ। आ बाजु लोकसभाए जूनी नोट राखवा पर प्रतिबंध मुकतु बैंक नोट सुधारा विधेयक, जयरे राज्यसभाए मजूर चुकवणी सुधारा बिल ने आपी लीली झंडी। 20 फेब्रुआरी थी बचत खातामांथी साप्ताहिक 50,000 उपाड़ी सकाशे। 13 मार्च थी रोकड़ उपाड़ मर्यादा समाप्त। बजेट पछीनी पहली धिराण नीति समीक्षा में मुख्य व्याज दरों में कोई परिवर्तन नहीं। रेपो रेट 6.25 जयरे रिवर्स रेपो रेट 5.75% यथावत राखती आरबीआई। उत्तर प्रदेश में चूंटणी प्रचार चरमसीमाए। गाजियाबाद में चूंटणी सभा संबोधता प्रधानमंत्री मोदीए उत्तर प्रदेश ने उत्तम प्रदेश बनावा आप्यो कॉल। विकासना वनवास ने समाप्त करवा भाजपा ने चूंटी काढ़वा करी अपील। सपा ने हिसाब आपवा फेंक्यो पड़कार। तमिलनाडु में नवनियुक्त मुख्यमंत्री शशिकला विरुद्ध मोर्चो मांडता पूर्व मुख्यमंत्री पन्नीरसेल्वम पोतानी पूर्ण बहुमतीनो दावो करता जणाव्यू राजीनामु पाछू खेंचशे। पन्नीरसेल्वमना निवेदनों पाछळ डीएमके ना हाथनो शशिकलानो आक्षेप। त्रासवाद फैलावता तत्वोथी परमाणु शस्त्र दूर राखवाना वैश्विक मंथननू यजमान बन्यू भारत। विदेश सचिव जयशंकरे कह्युं परमाणु हथियार धरावता देश त्रासवादने पोषता होवाथी चेते दुनिया। चूंटणी तंत्र में महत्वनी जवाबदारी दरेक राज्य में अदा करता अधिकारियों की 2 दिवसीय बैठक नो कच्छना धोरडो खाते आरंभ। चूंटणी प्रक्रिया में गुणात्मक सुधार अंगे विचार मंथन आवतीकाले राज्यपाल सम्मेलन ने संबोधशे। भाजपनी आदिवासी विकास गौरव यात्रा लई कपराड़ा नजीक नाना पौढ़ा गामे पहुंचा प्रदेश प्रमुख जीतूभाई वाघाणी। जंगल जमीन ना कायदानो पूरो फायदो आदिवासी समाज ने आपवा करी जाहेरात। माता मृत्युदरनु प्रमाण घटाड़वा अने गुणवत्तासभर माता आरोग्य सेवा सुनिश्चित करवा गुजरात सरकार प्रतिबद्ध होवानु जणावता मंत्री शंकरभाई चौधरी। समग्र राज्यमां दर मासनी 9मी तारीखे प्रधानमंत्री सुरक्षित मातृत्व अभियान हेठळ खास क्लिनिकनु आयोजन करशे। विगतवार जोईए। प्रधानमंत्री नरेन्द्र मोदीए राष्ट्रपतिना अभिभाषणना धन्यवाद प्रस्ताव परनी चर्चा पर राज्यसभामां जवाब आप्यो हतो। प्रधानमंत्री मोदीए जणाव्युं हतुं के विमुद्रीकरणना निर्णयमां जनता अने सरकार एक साथे छे। तेमणे कह्युं के नकली नोटोना कारणे आतंकवाद अने नक्सलवादने प्रोत्साहन मळे छे। आ साथे पीएमए कांग्रेस पर कटाक्ष करता कह्युं हतुं के पूर्व प्रधानमंत्री मनमोहनसिंहनी सरकारमां अनेक कौभांडो होवा छतां मनमोहनसिंह उपर एक पण दाग लाग्यो नथी। आ साथे प्रधानमंत्रीए इंदिरा गांधीना समयमां थयेला विमुद्रीकरणना निर्णय पर पण सवाल उभो कर्यो हतो। दुनिया के अर्थशास्त्रियों के लिए, दुनिया की यूनिवर्सिटीज के लिए ये बहुत बड़ा केस स्टडी बन सकता है। और भारत ने कितना बड़ा निर्णय किया है इसका भी उसी प्रकार से जन सामान्य, देश की जनशक्ति क्या होती है। और इस सदन में बैठे हुए सभी महानुभाव से कहना चाहता हूं कि इस नोटबंदी के बाद समाजशास्त्री जरूर अध्ययन करेंगे, पहली बार देश में हॉरिजॉन्टल डिवाइड उभर करके आया है। और जब मैं हॉरिजॉन्टल डिवाइड कहता हूं, जनता जनार्दन का मिजाज एक तरफ और नेताओं का मिजाज दूसरा। हमें संतोष होना चाहिए। आमतौर पर सरकार जब कोई निर्णय करती है तो जनता और सरकार आमने सामने रहती है, बाय एंड लार्ज कोई भी सरकार हो। ये पहली ऐसी घटना है कि कुछ लोग तो उधर थे लेकिन सरकार और जनता साथ साथ। ये देश है जो अपनी भीतर की बुराइयों से बाहर निकलने के लिए मेहनत कर रहा है, तड़प रहा है। ये कोई भी राजनेता हो, दल कोई भी हो, ये हम लोगों के लिए गर्व का विषय है कि इस देश में ऐसे जन हैं, ऐसे नागरिक हैं
जो अपनी बुराइयों के खिलाफ लड़ने के लिए कष्ट झेलने के लिए तैयार होते हैं, कठिनाई झेलने के लिए तैयार होते हैं और बुराइयों से निकलने के रास्ते खोज रहे हैं। लोकसभा में विशेष बैंक नोट विधेयक पसार करवामां आव्युं छे। विधेयक में कोई व्यक्ति द्वारा 10 के तेथी वधु जूनी नोटो राखवा पर दंडनी जोगवाई छे। नाणामंत्री अरुण जेटलीए कह्युं कि गैरकायदेसर जाहेर करायेली नोटोने राखवी ते गुनो गणावानो उद्देश्य छे, तेमज आ प्रकारनी नोटोनो अर्थव्यवस्थामां उपयोग अटकाववानो प्रयास छे। आ विधेयक गत वर्षे 30 नवम्बरे जाहेर करायेल वटहुकमनुं स्थान लेशे, जेमां 10 थी वधु जूनी नोट राखवा बदल नोटना मूल्यनो 5 गणो के 10,000 रूपियानो दंड करवानी जोगवाई हती। आ उपरांत राज्यसभामां मंजूर वळतर संशोधन 2017 विधेयक पण पसार थयुं छे। आ विधेयकमां मालिक द्वारा मजूरोने तेमनी मजूरीनुं वळतर चेक द्वारा के तेमना खातामां सीधू आपी शकाशे। श्रम अने रोजगार मंत्री बांदारू दत्तात्रेय द्वारा रजू करायेल विधेयक गत वर्षे 25 डिसेम्बरे जाहेर वटहुकमनुं स्थान लेशे। श्रम मंत्रीए जणाव्युं कि आ विधेयकना कारणे असंगठित क्षेत्रना मजूरोनुं शोषण थतुं अटकशे अने वळतर रूपे वेतन बैंकना खातामां सीधू जमा थशे। रिजर्व बैंक ऑफ इंडियाए चावीरूप दरों में कोई फेरफार कर्यो नथी। रेपो रेट में 6.25% अने रिवर्स रेपो रेट 5.75% यथावत राख्यो छे। आरबीआई गवर्नरे वर्ष 2018 में जीडीपी ग्रोथ खूब झड़पथी वधवानुं अनुमान व्यक्त कर्युं छे, तेमज जान्युआरी थी मार्च सुधी में मोंघवारी दर 5% थी नीचे रहेवानो अंदाज मूक्यो छे। 2017 ની પહેલી ક્રેડિટ પોલિસી અને નાણાકીય વર્ષ 2016 ની છેલ્લી ક્રેડિટ પોલિસીની જાહેરાત થઈ ગઈ છે। आरबीआईए आ वखते पण नीतिगत दरों में कोई घटाड़ो नथी कर्यो। कोईपण जातना फेरफार विना रेपो रेट 6.25% पर यथावत रह्यो छे अने रिवर्स रेपो रेट 5.75% पर यथावत रह्यो छे, ज्यारे सीआरआर पण 4% पर अगाउथी यथावत छे। आरबीआई गवर्नर उर्जित पटेले पत्रकार परिषदने संबोधता जणाव्यु हतुं कि मोंघवारीनी आशंकाने जोता व्याजदरो में कोई बदलाव करायो नथी। ध मॉनिटरी पॉलिसी कमिटी एक्सरसाइज एबंडंट प्रूडंस in keeping the policy rate on hold while seeing of these transient effects and awaited a clearer and unbiased assessment of inflation. Looking ahead, the committee is dedicated to achieving the target of 4% CPI headline inflation while keeping in mind the objective of growth as mandated by the amendment of the RBI Act and the Gazette notification. જે રીતનું અત્યારના વ્યવસ્થા થઈ રહી છે અને જે રીતે ફુગાવો એમ કે વધી ના જાય અને એ બધાને ધ્યાનમાં રાખીને રેપો રેટમાં એમણે સુધારો કર્યો લાગતો નથી। જો કે બેંકમાંથી રોકડ ઉપાડવાની મર્યાદા દૂર કરવાની જાહેરાત કરીને આરબીઆઈએ લોકોને મોટી રાહત આપી છે। આરબીઆઈએ બચત ખાતામાંથી રોકડ ઉપાડની મર્યાદામાં 2 તબક્કામાં છૂટ આપવાનો નિર્ણય લીધો છે, જેમાં પ્રથમ તબક્કામાં 20 ફેબ્રુઆરીથી બચત ખાતામાંથી 24,000ને બદલે રૂપિયા 50,000 દર સપ્તાહે ઉપાડી શકાશે, જ્યારે 13મી માર્ચથી દરેક પ્રકારના રોકડ ઉપાડની મર્યાદા દૂર કરાશે, એટલે કે ત્યારબાદથી લોકો પોતાના બચત ખાતામાંથી મરજી મુજબ રોકડ ઉપાડી શકશે। હવે જે નોટબંધીની અસર, નોટબંધી નથી એવું નથી અત્યારના, હવે હું માનું છું કેશ ઇઝ અવેલેબલ અને કોઈની એવી તકલીફ નથી કે તેના કેશ વગર વ્યવહારો અટકતા। આરબીઆઈના જણાવ્યા પ્રમાણે 27 જાન્યુઆરી સુધીમાં આરબીઆઈએ સિસ્ટમમાં 9.92 લાખ કરોડની નવી નોટો ઠાલવી છે। વિમુદ્રીકરણ પછી 500 અને 1,000 રૂપિયાની આશરે 15 લાખ કરોડની નોટ સિસ્ટમમાંથી બહાર આવી ગઈ હતી અને આરબીઆઈની જાહેરાત સાથે સિસ્ટમમાં હવે 65% કરન્સી પાછી આવી છે, જેથી બેંકમાંથી રોકડ ઉપાડવાની મર્યાદા હટાવવામાં સફળતા મળી છે। બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ। તામિલનાડુનો રાજકીય ગરમાવો અત્યારે ચરમસીમાએ છે। મુખ્યમંત્રી પદેથી બળજબરીથી દૂર કરવાનો ગઈ રાત્રે મૂકેલો આક્ષેપ બાદ પન્નીરસેલ્વમે આજે પણ રોષ ઠાલવ્યો હતો। તેમની જાણ વગર ધારાસભ્યોની બેઠક બોલાવવામાં આવી હતી, તેમ જણાવતા પન્નીરસેલ્વમે કહ્યું કે તામિલનાડુની પ્રજા કહેશે તો તેઓ રાજીનામું પાછું ખેંચવા પણ તૈયાર છે। આ બાજુ શશિકલાએ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવા દબાણ કરાયાના પન્નીરસેલ્વમના આરોપો ફગાવીને તેમના નિવેદનો પાછળ ડીએમકે પક્ષનો હાથ હોવાનો આક્ષેપ કર્યો હતો। શશિકલાએ પોતાના સમર્થક ધારાસભ્યોની રાષ્ટ્રપતિ સમક્ષ નવી દિલ્હીમાં પરેડ કરવાની જાહેરાત કરી છે। આવતીકાલે રાજ્યપાલ વિદ્યાસાગર રાવ ચેન્નાઈ પહોંચશે, ત્યારબાદ જ તામિલનાડુમાં આગળની ગતિવિધિની જાણ થશે। રાજધાની નવી દિલ્હીમાં પરમાણુ આતંકવાદ મુદ્દે ત્રિદિવસીય વૈશ્વિક સંમેલનની આજથી શરૂઆત થઈ છે। અનેક દેશના 150થી પણ વધારે પ્રતિનિધિઓ આ સંમેલનમાં ભાગ લઈ રહ્યા છે।
विदेश मंत्रालय ने अणु ऊर्जा विभाग द्वारा योजायेल आ सम्मेलन ने विदेश सचिव एस जयशंकरे खुल्लू मुक्यू हतु। तेमणे जणाव्यू हतु कि सारा अने खराब आतंकवाद वच्चे भेद करवानी प्रवृत्ति जोखमी छे। उल्लेखनीय छे कि द ग्लोबल इनिशिएटिव टू कॉम्बेट न्यूक्लियर टेररिज्म की शुरुआत 2006 रशियन फेडरेशन और अमेरिकाए संयुक्तपणे करी हती। छेल्ला 10 वर्ष में आ संगठन में 86 सभ्य देशों और 5 निरीक्षक संगठनों जोड़ाया छे। कच्छना धोरडो खाते देशना चूंटणी कमिश्नरोनी 2 दिवसीय कॉन्फरन्सनो आजथी प्रारंभ थयो छे। देशना संघ प्रदेश सहित 19 राज्योमांथी 19 मुख्य चूंटणी कमिश्नर अने 34 जेटला अधिकारीओ आ कॉन्फरन्समां भाग लई रह्या छे। उल्लेखनीय छे कि चूंटणी प्रक्रियामां केवी रीते गुणात्मक परिवर्तन लावी शकाय ए अंगे विचार मंथन कराई रह्यु छे। पंचायत विधानसभा अने लोकसभानी चूंटणीओमां चूंटणी सुधारणाने लगता मुद्दा उपरांत ग्राम्य अने पछात विस्तारों में चूंटणी समय वधु मतदान थाय तेमज नवा मतदारों ने मतदान माटे केवी रीते जागृत करी शकाय आ तमाम मुद्दाओं पर कॉन्फरेंस में खास चर्चा विचारणा करवामां आवशे। त्यारे गुजरात ना राज्यपाल ओपी कोहली आवतीकाले आ सम्मेलन ने संबोधित करशे। प्राप्त कर सके कि हमारे क्या अनुभव रहे, क्या चुनौतियां हमारे सामने आई, उनका हमने क्या किस तरह से निराकरण किया, चुनावों को आयोजित करने में हमारा एक ही उद्देश्य है, हम सबका मिलकर के सामूहिक उद्देश्य हमारा एक ही है कि हम ये यहां से लौट के जाएं, दूसरे राज्यों के अनुभवों के आधार पर हम अपने राज्य में भी बेहतर काम कर सकें। इस कॉन्फ्रेंस में हम स्टेट इलेक्शन कमीशन से रिलेटेड विभिन्न राज्यों में जो मुद्दे हैं उनकी चर्चा करते हैं और आपस में एक्सपीरियंस शेयरिंग करते हैं। इस कॉन्फ्रेंस में महामहिम राज्यपाल भी कल आने वाले हैं और वो भी हमें उद्बोधन करने वाले हैं। गुजरात भाजपा सुकानी जीतुभाई वाघाणीए आज आदिवासी गौरव यात्रा ने लई वलसाड जिल्ला में प्रवेश कर्यो हतो अने कपराड़ा नजीक आवेला नाना पौढ़ा गामे जाहिर सभा में हाजर रहा था। आदिवासी नेता अने वनमंत्री गणपतभाई वसावा सहित दक्षिण गुजरातना तमाम सांसद अने धारासभ्य आ प्रसंगे हाजर रहा था। जंगल जमीन खेडवाना हक तथा गौण वन पैदाश जंगल में वेचाण माटे एकठी करवानो अधिकार आपवा माटे भाजपे उठावेली जहमतनी रूपरेखा श्री वाघाणीए आ प्रसंगे आपी हती। शिक्षण आरोग्य अने रोजगारी जेवा त्रण परिबळनो बंदोबस्त आदिवासी समाजने गरीबीमांथी सदंतर बहार काढशे तेवो विश्वास सौ वक्ताए व्यक्त कर्यो हतो। गौरव अपावा माटे निकळेली भारतीय जनता पार्टीनी यात्रामां आजे वलसाडमां कपराड़ा विधानसभा सीटमां आपण जोई रह्या छो जे प्रकार 8-10 हजार लोको कोंग्रेसनी विधानसभा सीटमां आजे जे प्रेमथी भावथी आदिवासी समाजनुं भारतीय जनता पार्टीए નરેન્દ્રભાઈ અને વિજયભાઈ રૂપાણી આનંદીબેન કેશુભાઈ વગેરે મુખ્યમંત્રી જે પ્રકારે કામ કર્યા છે ને છેલ્લે વિજયભાઈ એસા એક્ટનો કાયદાનો નિયમો બનાવીને જે અમલ કરાવ્યો છે મને એમ છે આદિવાસીના જીવનમાં બદલાવ માટેનો સૌથી મોટો ઐતિહાસિક નિર્ણય છે। गुजरात सरकार माता मृत्यु प्रमाण घटाडवा तथा गुणवत्ता सभर माता आरोग्य सेवाओं सुनिश्चित करवा कटिबद्ध होवानुं आरोग्य राज्यमंत्री शंकरभाई चौधरीए जणाव्यु छे। दूरदर्शन साथेनी खास मुलाकातमां एमणे जणाव्युं कि समग्र राज्यमां प्रति मासनी 9मी तारीखे प्रधानमंत्री सुरक्षित मातृत्व अभियान हेठळ जाहिर आरोग्यनी संस्थाओ खाते खास क्लिनिकनुं आयोजन करवामां आवशे। माननीय प्रधानमंत्रीशीनी मन की बात कार्यक्रम दरमियान करेल आई प्लेस फॉर 9 आह्वान ने अनुसरीने खानगी स्त्री रोग निष्णात अने खानगी तबीब पण सगर्भा माताओं ने पूर्व प्रसूति सेवाओं ने निःशुल्क आपवा माटे ना आ अभियान की अंदर जोड़ाया छे। सगर्भा अवस्था दरमियान बीजा अने त्रिमासिक गाळानी जोखमी सगर्भा माताओं ने वहेला जो ओळख अने समयसर सारवार निष्णात तबीबोना मार्गदर्शन नीचे मळे तो आ अभियान ने वेग मळे अनेक माताओं ने बचावी शकाय। गतिशील गुजरातना विकासनी हरणफाळमां राज्य सदाय अग्रेसर रह्युं छे त्यारे सरेराश मासिक आवकमां देशमां गुजरात अन्य राज्यो करता मोखरे छे। औद्योगिक मूडीरोकाण होय के पछी रोजगार आपवामां गुजरात हमेशा देशना अन्य राज्यो माटे प्रेरणारूप रह्यु छे। गुजरात देशनुं ग्रोथ एंजिन गणाय छे तेमां पण बंदरो अने कार्गोना वाहनमां गुजरात देशनुं प्रवेश द्वार पण मनाय छे। केटलीक एवी बाबतो छे के जेमां नजीकना भविष्यमां गुजरातनी बरोबरी नहीं करी शके। औद्योगिक क्षेत्रे मूडीरोकाण मेळवामां गुजरात हमेशा देशमां नंबर पण रह्यु छे।
परिणाम स्वरूपे देश में गुजरात आर्थिक रीते सद्धर राज्य गणाय छे। त्यारे एक अहेवाल प्रमाणे मासिक आवक नी स्थिति में गुजरात अन्य राज्यों की सरखामणी में मोखरे छे। गुजरात ना 27% लोकोनी मासिक आवक 20,000 जेटली छे, तेनी सामे देशनी सरेराश राष्ट्रीय आवक 19.6% छे। एटले के देशना सरेराश 19.6% लोको महीने 10-20,000 जेटलू कमाय छे, ज्यारे महीने रूपिया 50,000 जेटलू कमाता लोकोनी संख्या गुजरात में 15% छे अने देश में ते संख्या 10.8% छे। गुजरात घणा वर्षो थी एक ग्रोथ एंजीन तरीके भारतनुं छे, जे उद्योगिक रोकाण थया छे એમાં ખાસ કરીને ઓટોમોબાઈલનું હબ બની રહ્યું છે, એ બધામાં પગારના સ્કેલ ખરેખર ઊંચા હોય છે અને ગુજરાતમાં રહેવાનું સ્તર પણ વધુ ઊંચું હોવાથી ખર્ચા વધુ છે, એ પ્રમાણે આવક પણ એમની વધારે હોય છે। એમ્પ્લોયમેન્ટ ઇન ટર્મ્સ ઓફ જોબ્સ જોબ્સ કાફી અચ્છે હૈ એન્ડ ધેન ધેર આર મલ્ટીપલ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ ઇન અહેમદાબાદ એન્ડ અધર સિટીઝ ઓફ ગુજરાત, સો દેટ વે આઈ વુડ સે કે યસ, ગુજરાત એક સેલ્ફ સફિશિયન્ટ સ્ટેટ હૈ ઓર ઇનફેક્ટ उसने अपने आप को दूसरे स्टेट से काफी बेटर प्रूव किया है आज तक। મહત્વનું છે કે ગુજરાતની સામે હંમેશા મહારાષ્ટ્રને મૂકવામાં આવે છે। લોકોની માસિક આવકમાં મહારાષ્ટ્રની કુલ વસ્તીના 23.3% લોકો માસિક રૂપિયા 10-20,000 જેટલું કમાય છે અને મહિને રૂપિયા 50,000 સુધીની આવક હોય તેવા 13.3% લોકો છે। અહીંયા ગુજરાતમાં નોકરીનો કોઈ પ્રશ્ન નથી, કારણ કે અહીંયા ગુજરાતની માથાદીઠ આવક બીજા બધા સ્ટેટ કરતા ઘણી સારી છે, તો નોકરીનો અહીંયા કંઈ પ્રશ્ન નથી। અહીંયાનો યુવાન, ગુજરાતનો યુવાન આરામથી મહિને 10-15,000 રૂપિયા કમાઈ શકે છે। દેશભરમાં રોજગારી આપવામાં ગુજરાત નંબર 1 રહ્યું છે, તેમાં પણ મહિલાઓને રોજગારી આપવામાં પણ ગુજરાત મોખરે છે। ત્યારે આ સર્વે પ્રમાણે દેશના ગ્રોથ એન્જિન તરીકે ગણવામાં આવતા ગુજરાતનો કોઈ જવાબ નહીં। બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ। જૂનાગઢ નાયબ ખેતી નિયામક તાલીમ તથા આત્મા પ્રોજેક્ટ દ્વારા કૃષિ કૌશલ્ય વિકાસ તાલીમ અંતર્ગત કૃષિ મેળો તથા કૃષિ પ્રદર્શન 2017નું આયોજન કરાયું હતું। આ કૃષિ મેળામાં જૂનાગઢ જિલ્લાના કૃષિકારો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા। આ પ્રસંગે કૃષિકારોને મૂંઝવતા પ્રશ્નો, કૃષિ અંગે નવા આધુનિક સાધનો, બીજ ખાતરની માહિતી તથા વિકાસશીલ ખેડૂતો દ્વારા તેમના અનુભવની વાત ખેડૂતોને કહેવામાં આવી હતી। આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર DS ગઢિયાએ કૃષિ મેળો અને પ્રદર્શનના આયોજન પાછળનો ઉદ્દેશ સમજાવતા કહ્યું કે ખેડૂતો નવા પ્રયોગ કરી વિકાસશીલ બને તો તેમને વધુ લાભ મળી શકે છે। ચોકી ગામ અને મેવાસાના ખેડૂતોએ કૃષિ પ્રેરક મેળા અને પ્રદર્શનથી લાભ થાય છે તેમ જણાવ્યું હતું। પ્રશ્નો અને એનું નિરાકરણ મળી રહે એ માટે કૃષિ યુનિવર્સિટીમાંથી અલગ અલગ વૈજ્ઞાનિકોને બોલાવી અને એ પણ મેળાની અંદર માર્ગદર્શન આપનાર છે, એ માટે પ્રગતિશીલ ખેડૂત પણ આ મેળાની અંદર પોતાનું વક્તવ્ય આપનાર છે। આ રીતે સમગ્ર કાર્યક્રમનું 2 દિવસ માટેનું આયોજન કરેલું છે। કૃષિ મેળામાં આવ્યા તો અમને ખેત ઓજારોના સ્ટોલ અને ઘણી આધુનિક ટેકનોલોજી અને સારા બિયારણો, ખાતરો, આ વિશે અમને ખૂબ નવી જાણકારી મળી છે। દુનિયાભરમાં સિરામિક ઉદ્યોગના હબ તરીકે ઉપસી આવેલા મોરબીમાં થતા કુલ ઉત્પાદનના 30% જેટલી પ્રોડક્ટ વિદેશમાં એક્સપોર્ટ થાય છે। મોરબીના ઉદ્યોગકારો કોઈપણ પ્રકારના એજન્ટના કમિશન વગર પોતાના ઉત્પાદનોની વધારેમાં વધારે નિકાસ કરી શકે તે માટે મોરબી સિરામિક એસોસિએશન દ્વારા રિવર્સ બાયર અને સેલર મીટનું આયોજન કરાયું હતું। આ બેઠકમાં 12 દેશોના અનેક વેપારીઓએ હાજર રહીને ઉત્પાદકો સાથે સીધી બિઝનેસ મીટિંગ યોજી હતી। મોરબી સિરામિક એસોસિએશન દ્વારા દેશભરના ઉદ્યોગકારોની સંસ્થા KPXL ના સહયોગથી યોજાયેલી આ બેઠકમાં રશિયા, યુગાન્ડા, ઇથોપિયા, કંબોડિયા, સેનેગલ અને બાંગ્લાદેશમાંથી આવેલા સેંકડો ખરીદદાર વેપારીઓ સાથે સિરામિક ઉત્પાદનકારોને કોઈપણ એજન્ટની સહાય વગર સીધા વેપારની સુવિધા મળી હતી। માલ વેચવા જતા નથી પણ બાયરને અહીંયા બોલાવીએ છીએ, જેથી કરીને એક મેન્ટાલિટીમાં બહુ મોટો ફરક આવતો હોય। બાયર છે એ અહીંયા આવે, આપણા સિટીને જોવે, આપણી ફેક્ટરી જોવે, આપણી પ્રોડક્ટ જોવે, તો એનો કોન્ફિડન્સ વધારે વધતો હોય। સરપ્રાઇઝ હાઉ મચ દેર ઇઝ ક્વોલિટી એન્ડ હાઉ મચ ઇઝ દેર ગુડ ડિઝાઇન્સ, ડિજિટલ પ્રિન્ટિંગ, એવરીથિંગ ઇઝ વેલ। 29 બાયર્સ લે વેરિયસ કન્ટ્રીઝ થી, starting from Palestine, Mauritius and other African countries. So they are here, ye log idhar aaye hain, ye aap log direct B2B meeting ho rahe hain, jisme local jo manufacturer exporter hai inko direct connect ho sakta hai।
મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ઉમતા ગામે આવેલ વીડી શિક્ષણ સંકુલ દ્વારા 14 કિલો વોટનો સોલાર પ્લાન્ટ લગાવાતા તાલુકાનું સૌ પ્રથમ સોલાર સંકુલ બન્યું છે. ઉમતા સોલાર એનર્જી સંકુલમાં રોજ 14 કિલો વોટના પ્લાન્ટમાં દરરોજ 70 કિલો વોટ પાવર જનરેટ થાય છે. દરરોજ 60 કિલો વોટનો પાવર જનરેટ થવાથી મહિને 16,000ની બચત થતી હોવાનું સ્કૂલના આચાર્ય મહેન્દ્ર પટેલે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે સંપૂર્ણ સંકુલ કમ્પ્યુટર લેબ, આઈટીઆઈના મશીનો તથા સંપૂર્ણ ઉર્જા તરીકે આનો જ ઉપયોગ થાય છે. ઉમતા ગામના શિક્ષણ સંકુલમાં બાળ મંદિરથી ઉચ્ચતર માધ્યમિક તેમજ આઈટીઆઈ સુધીના બાળકો અભ્યાસ કરે છે. સંકુલનું વીજ બિલ વધુ આવતું હોવાથી સંસ્થા દ્વારા કુદરતી ઉર્જાનો ઉપયોગ કરી સોલાર સંકુલ બનાવવાના પ્રયત્નો હાથ ધરાયા હતા અને તાલુકાનું સૌ પ્રથમ સોલાર એનર્જી સંકુલનું બિરુદ મેળવ્યું છે તેમ આઈટીઆઈના આચાર્ય જયેશભાઈ પટેલે જણાવ્યું હતું. એ સંસ્થાના તમામ પ્રેક્ટિકલના જે વર્કશોપમાં લેથ મશીન, વેલ્ડિંગ મશીન, ઇલેક્ટ્રિક કોમ્પ્યુટર લેબ બધું જ એનાથી જનરેટ થાય છે. રોજનો 70 કિલોવોટ પાવર અમે જનરેટ કરીએ છીએ, એટલે કે 14 કિલોવોટના પ્લાન્ટ દરરોજ અમારું જે ઉત્પાદન જે છે 70 કિલોવોટ પાવર એમાં જનરેટ કરીએ છીએ. વર્કશોપમાં ઇલેક્ટ્રિકની વધારે જરૂર પડતી હોવાથી આ પ્લાન્ટ અમે નાખેલ છે અને એનાથી અમે લેથ મશીન, ડ્રીલ મશીન અને વેલ્ડિંગ મશીનનો ઉપયોગ કરીએ છીએ. આ સોલર પ્લાન્ટના લીધે અમે લેથ મશીન તેમજ અનેક પ્રકારના મશીનોનો અમે ઉપયોગ કરી શકીએ છીએ. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા તાલુકામાં આવેલ મિલિટરી સ્ટેશન દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરની અલગ અલગ સ્કૂલો અને આર્મી પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, શિક્ષકો અને આચાર્યો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં આર્મી દ્વારા દેશની રક્ષા ઉપરાંત કોઈપણ જગ્યાએ ભૂકંપ, સુનામી કે પૂર આવે ત્યારે લોકોને મદદ કેવી રીતે કરાય છે તે અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં 400થી વધુ વિદ્યાર્થીઓ, શિક્ષકોને બ્રિગેડિયર એસએસ બક્ષી દ્વારા દેશની રક્ષા કરવા સાધનો કેવી રીતે ઉપયોગ કરાય છે અને આર્મી દ્વારા કેટલી વારમાં કેવી રીતે તોપ દ્વારા દુશ્મનોને જવાબ આપવો તેની શોર્ટ ફિલ્મ અને મોકડ્રીલ દર્શાવવામાં આવ્યું હતું. આર્મીના જવાનોએ રિહર્સલ કરીને સાધનોના પ્રદર્શન સાથે માહિતી આપી હતી. આ સાથે જ 120 બાળકોને એક દિવસ આર્મી કેમ્પમાં રાખીને રાઇફલ શૂટિંગ કેવી રીતે થાય છે તે દર્શાવવામાં આવ્યું હતું. આર્મી બ્રિગેડિયર આર્મીમાં જોડાવા શું કરવું, કઈ લાઇન લેવી તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. કે વિદ્યાર્થી હૈ ઉનકી આર્મી કે બારે મેં જાણકારી દેના ઓર સાથ હી સાથ મોટિવેટ કરના કે વો ઇન્ડિયન આર્મ ફોર્સિસ કો જોઈન કર પાએ તો યે હમારા મકસદ થા ઓર હમ ચાહતે હૈ કે ઇન્ડિયન આર્મી જો કે આપકી અપની આર્મી હૈ કોઈ ભી ચુનૌતી હોને પર હમેશા તૈયાર હૈ और डट कर मुकाबला हमेशा करने के लिए हमेशा तैयार है. आर्मी एना दुश्मनों ने मारे छे केवी तोपू छोड़ाए छे बहु सारू कयरू मने बहु ज गयमू छे अने हूं भी इच्छा राखीस के आर्मी मा जोड़ावानू. अहीं आ लोको ने बधु आर्मी केवी रीते थाय एमा नौकरी केवी रीते मळे एना फायदा नुकसान शू जे छे ए बधु बाळको ने बतायु. अमे अमारी स्कूल मा बाळको ने प्रोत्साहित करी छी के आर्मी मा जोड़ा. અમરેલીના બગસરા ખાતે કૃષિ અને શહેરી ગૃહનિર્માણ રાજ્યમંત્રી વીવી વઘાસિયાએ એપીએમસી ખાતે તુવેર ખરીદ કેન્દ્રનું ઉદઘાટન કરાવ્યું હતું. આ પ્રસંગે કૃષિ રાજ્યમંત્રીએ જણાવ્યું કે ખેડૂતોને ખેત ઉત્પાદનના વ્યાજબી ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે સમયસર ખરીદી કરવામાં આવી રહી છે. મગફળી, તુવેર સહિતના પાકોમાં સારું ઉત્પાદન થતાં તેની વિક્રમજનક ખરીદી કરવામાં આવી છે. હવે ચણાની ખરીદી કરવા આયોજન હાથ ધરાયું છે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત લાઠી બાબરાના ધારાસભ્ય બાવકુભાઈ ઉઘાડે જણાવ્યું હતું કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરાય છે. તેમણે રાજ્યમાં કૃષિ વિકાસની વિગતો આપી હતી. તાપી જિલ્લા એન્ટી કરપ્શન ટીમ દ્વારા સોનગઢ ખાતે આવેલા સિંચાઈ વિભાગની પેટા કચેરીમાં ફરજ બજાવતા ડેપ્યુટી ઇજનેરને કોન્ટ્રાક્ટર પાસેથી 15,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના પેશાવર ગામે ચાલી રહેલ તળાવના બાંધકામ સાથે સંકળાયેલ કોન્ટ્રાક્ટરને તેના નીકળતા બિલના નાણાં મંજૂર કરાવવા માટે અને બિલ મંજૂર થતાં સિંચાઈ પેટા વિભાગની કચેરીના ડેપ્યુટી ઇજનેર અરવિંદ ભીખુભાઈ મહાલેએ કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગી હતી, જેના ઓડિયો વિડીયો સાથે કોન્ટ્રાક્ટરે એસીબીને જાણ કરતા એસીબીએ છટકું ગોઠવીને ડેપ્યુટી ઇજનેરને 15,000ની લાંચ લેતા ઝડપી પાડ્યા હતા અને ગુનો નોંધ્યો હતો. આ અંગે એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે.
સોશિયલ મીડિયામાં આજે કઈ ખબર રહી ચર્ચામાં, કયા સમાચારોને લોકો વધુ પસંદ કરી રહ્યા છે અને ટ્વિટર યુટ્યુબ પર હાલનો ટ્રેન્ડ શું ચાલી રહ્યો છે, નજર કરીએ સોશિયલ મીડિયાની હાલચાલને રજૂ કરતા આ અહેવાલ પર. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ આજે www.vijayrupani.in કરી પોતાની વેબસાઇટ લોન્ચ કરી, જેના વિશે તેમણે ટ્વીટ કરી માહિતી આપી હતી. આ વેબસાઇટમાં તેમના દરેક સંમેલન, ભાષણો, તેમના ફોટો અને કોઈપણ સભાના જીવંત પ્રસારણને પણ વેબસાઇટ પર આપેલ લિંક દ્વારા જોઈ શકાશે. પ્રધાનમંત્રી મોદીએ ટ્વીટ પર ગઈકાલે લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવમાં પોતાની વાત પ્રસ્તુત કરી યાદગાર પ્રવચન આપ્યું હતું, જેના વિશે માહિતી આપી હતી, જેને લોકો ખૂબ પસંદ કરી રહ્યા છે. મહિલા બાળ વિકાસ મંત્રાલય દ્વારા 10 ફેબ્રુઆરીએ નેશનલ ડીવોર્મિંગ ડે ઉજવવામાં આવશે, તેના વિશે માહિતી આપતો વિડીયો ટ્વીટ કરી શેર કર્યો છે, જે લોકોમાં જોવાઈ રહ્યો છે અને લોકો તેને ટ્વીટ પણ કરી રહ્યા છે. તો આરોગ્ય મંત્રાલયે પણ ડીવોર્મિંગ વિશે માહિતી આપતો વિડીયો શેર કર્યો છે, જેના વિશે ટ્વીટ કરી માહિતી આપી હતી. 10 ફરવરી કો પર ઉસ દિન તો રાષ્ટ્ર કૃમિ મુક્તિ દિવસ હૈ. 1 થી 5 વર્ષ કે બચ્ચો ઓર સ્કૂલ ના જાને વાલે બચ્ચો કો યે દવાઈ આંગનવાડી કેન્દ્રો મે ખિલવાઈ જા સકતી હૈ. મેરા એક છોટા સા ભાઈ હૈ, રાષ્ટ્રીય કૃમિ મુક્તિ દિવસ કો ઉસે ભી એલ્બેટાઝોલ દવા મિલ જાયેગી ઓર વો ભી સ્વસ્થ હો જાયેગા ઓર મન લગા કર પઢાઈ કરેગા. કૃમિ સે છુટકારા, સેહતમંદ ભવિષ્ય હમારા. આજે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર ઝાકિર હુસેનનો જન્મદિવસ છે, ત્યારે રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીએ રાષ્ટ્રપતિ ભવન ખાતે તેમના ફોટા પાસે ફૂલો અર્પણ કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પી હતી. તો આજે ટ્વિટર પર ડોક્ટર ઝાકિર હુસેન કરી ટ્રેન્ડ શરૂ થયો છે, જેમાં લોકો તેમને ટ્વીટ કરી શ્રદ્ધાંજલિ અર્પી રહ્યા છે. આજે ટ્વિટર પર અભિનેતા અક્ષય કુમારની આવનારી ફિલ્મ જોલી LLB 2 ખૂબ ટ્રેન્ડ કરી રહી છે. આ ફિલ્મના પ્રમોશન માટે એક યુનિવર્સિટીના કેમ્પસમાં હતા, જ્યાં એમણે 1994ની પોતાની ફિલ્મ મેં ખિલાડીના ગીત ચુરા કે દિલ મેરા પર ડાન્સ કર્યો હતો. અક્ષયના આ ટ્વિટર વિડીયોને હજારોની સંખ્યામાં હિટ્સ મળી રહી છે. સોશિયલ મીડિયા ડેસ્કથી હેતલ ચૌહાણનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. અને હવે જોઈએ હવામાન સમાચાર. આ સાથે ન્યૂઝ ફોકસ અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર, શુભરાત્રી.